હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ માય ચેનલ। આજે આપણે બનાવીશું કારેલાનું શાક। એના માટે મેં અહીંયા 250 ગ્રામ કારેલા લીધેલા છે। કારેલાની છાલ કાઢીને આવી રીતે લાંબી ચીરીઓ કરી લીધેલી છે। 1 ચમચી મીઠું એડ કરી દઈશું। સારી રીતે મસળી લેવાના છે। 10 મિનિટ માટે રવા દઈશું। 10 મિનિટ થઈ ગઈ છે। હવે કારેલાને સારી રીતે મસળી લેવાના છે, જેથી આપણે જે મીઠું નાખેલું હતું તે બધું પાણી થઈ જશે અને આ રીતે દબાવીને કાઢી લેશું, જેથી બધી કડવાશ પણ નીકળી જશે। પાણીની અંદર એડ કરી દઈશું। બીજા કારેલા પણ આવી રીતે કરી લેવાના છે। પાણીમાં સારી રીતે કારેલાને ધોઈ લેશું, જેથી વધારાનું મીઠું પણ નીકળી જશે। આને પણ આપણે દબાવીને બધું પાણી નીચોવી લેશું। જે આવા મોટા બિયા હોય તે કાઢી લેવાના છે। મેં અહીંયા તેલ ગરમ કરવા પણ મૂકી દીધેલું છે। તેલ ગરમ થઈ ગયું છે। હવે કારેલાને આપણે ફાસ્ટ ગેસે તળી લેવાના છે। તેલ એકદમ ગરમ હોવું જોઈએ। ધીમા ગેસે કારેલાને તળીશું તો કારેલા ચવડ થઈ જશે, જેથી આપણે ફાસ્ટ ગેસે જ કારેલાને તળી લેશું। કારેલા તળાઈ ગયા છે। ડીશમાં કાઢી લેશું। મેં અહીંયા 250 ગ્રામ બટેકા લીધેલા છે, તેને પણ આ રીતે લાંબી ચીર કરી લીધેલી છે। બટેકાને પણ આપણે તળી લેવાના છે। ફાસ્ટ ગેસે બટેકાને તળી લેશું। બટેકા તળાઈ ગયા છે, કાઢી લેશું। પેનમાં તેલ એડ કરી દીધેલું છે। રાઈ એડ કરી દેશું। ચપટી હિંગ એડ કરી દેશું। 2 તીખા લીલા મરચાં લીધેલા છે, તે એડ કરી દેશું। આદું છીણી લેશું। સાંતળી લેવાના છે। મેં અહીંયા મોટું કેપ્સિકમ મરચું લીધેલું છે, ઝીણું કટ કરી લીધેલું છે, તે એડ કરી દઈશું। તમે લસણ ખાતા હો તો લસણ અત્યારે એડ કરી દેવાનું, અને ડુંગળી ખાતા હો તો ડુંગળી પણ એડ કરી દેવાની। કેપ્સિકમને સાંતળી લેશું। મસાલા કરીશું। મીઠું જરૂર પ્રમાણે જ એડ કરવાનું છે, કારણ કે આપણે કારેલામાં પણ એડ કરેલું હતું। નાની ચમચી હળદર, 1 મોટી ચમચી મરચું પાવડર, અડધી ચમચી ગરમ મસાલો, 1 ચમચી ધાણા જીરું પાવડર એડ કરી દઈશું। મિક્સ કરી લેશું। અત્યારે હું લસણ ડુંગળી વગરનું જ કારેલાનું શાક બનાવું છું। હવે આપણે જે બટેકા અને કારેલા તળેલા હતા તે આની અંદર એડ કરી દઈશું। બધું સરસ રીતે મિક્સ કરી લેવાનું છે। એક ચમચી ગોળ એડ કરી દઈશું।
2 મિનિટ માટે એને ઢાંક્યા વગર જ ચડવા દેશું, જેથી બધો મસાલો સરસ ચડી જાય. તો ફ્રેન્ડ્સ 2 મિનિટ થઈ ગઈ છે અને મસાલો અને શાક બધું સરસ ચડી ગયું છે. છેલ્લે લીંબુનો રસ એડ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, તમે આ રીતથી શાક ઘરે જરૂર બનાવજો. શાક બિલકુલ કડવું નહીં થાય અને નાના મોટા બધાને ખૂબ જ ભાવશે. તો તૈયાર છે કારેલાનું શાક.